હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। બહાર ફરવા ગયા હોઈએ અને હોટલમાં પુડિંગનું નામ સાંભળીએ એટલે નાના મોટા સૌના મોઢામાં પાણી આવી જાય છે। તો ચાલો આજે ઘરે જ પુડિંગ બનાવીએ। ઉનાળાની સિઝન ચાલે છે તો આજે આપણે મેંગો પુડિંગ બનાવીશું, જે એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ અને ઓછા ખર્ચમાં બનીને તૈયાર થાય છે। આ મેંગો પુડિંગ એકદમ ક્રીમી અને સોફ્ટ બને છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બાજુમાં આવેલ બેલ આઇકન દબાવો, જેથી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય। અહીં મેં મેંગો પુડિંગ બનાવવા માટે 2 મીડિયમ સાઇઝની પાકી કેરી લીધી છે। અહીં મેં કેસર કેરી લીધી છે, તમે કેસર કેરીની જગ્યાએ અલ્ફાન્સો પણ લઈ શકો છો। મેં અહીંયા પાકી હોય એવી કેરી લીધી છે। જો તમને ખાટું મીઠું પુડિંગ પસંદ હોય તો તમે આ પાકી કેરીની સાથે 3 થી 4 ટુકડા જેવા ખાટી કાચી કેરી પણ એડ કરી શકો છો। એમાં આપણે આખી કાચી કેરી નથી લેવાની, જો તમારે કાચી કેરી એડ કરવી હોય તો 3-4 ટુકડા જેટલી જ એડ કરવાની છે। કેરીને આપણે વ્યવસ્થિત રીતે છોલી અને એના ટુકડા કરી લઈશું। હવે આ બધા ટુકડા મિક્સર જારમાં કાઢી લઈશું। ત્યારબાદ એમાં 1/3 કપ જેટલી ખાંડ એડ કરીશું। ખાંડનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો। હવે 1 કપ દૂધ એડ કરીશું। અહીં મેં થોડું દૂધ બાકી રાખ્યું હતું, જે પાછળથી હું એડ કરી દઈશ। હવે ખાંડ, દૂધ અને કેરીને બરાબર મિક્સરમાં ક્રશ કરી લઈશું। તો બસ આવી રીતે સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જશે। હવે જે દૂધ બચ્યું હતું એ પણ હું આમાં એડ કરી લઈશ અને ફરીથી એકવાર મિક્સરમાં વ્યવસ્થિત ચર્ન કરી લઈશ। બસ તો હવે સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે એને હું આ રીતે એક નોનસ્ટિક પેનમાં નીકાળી લઈશ। હવે પુડિંગમાં એડ કરવા માટે આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર કરવાનું છે। અહીંયા મેં 1 વાટકી દૂધ લીધું છે અને એમાં 4 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે। અહીં મારી જોડે જે કસ્ટર્ડ પાવડર હતો એ મેંગો ફ્લેવરનો હતો, તમે વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર પણ યુઝ કરી શકો છો। કસ્ટર્ડ પાવડર દૂધમાં બિલકુલ લમ્સ ના રહે એ રીતે બરાબર મિક્સ કરી લેવાનો છે। હવે અહીંયા આપણે પુડિંગ બનાવવા માટે કોઈ જ બહારથી તૈયાર મોલ્ડની જરૂર નથી। ઘરમાં જ પડેલી કોઈ પણ વાટકી આવી રીતે મેં બતાવી છે એ પ્રમાણે એકદમ ઓછું ઘી એમાં ગ્રીસ કરીને તૈયાર કરી લેવાની। અહીં મારી જોડે ડિઝાઇનવાળી વાટકી હતી, એનો મેં યુઝ કર્યો હતો। હવે આપણે જે મિશ્રણને નોનસ્ટિક પેનમાં નીકાળ્યું હતું એને આપણે ગેસ પર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ ઓન કરીશું। ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું અને કોન્સ્ટન્ટ એને હલાવતા જઈને ગરમ કરીશું। હવે જ્યારે બબલ થવા લાગે અને આપણને લાગે કે ઉકળવા લાગ્યું છે, ત્યારે એમાં આપણે જે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ તૈયાર કર્યું હતું એ એડ કરીશું। દૂધ એડ કરીને સતત હલાવે કરીશું, જેથી કસ્ટર્ડ પાવડરના ગાંઠો ન પડી જાય। આ પુડિંગ એકદમ સહેલાઈથી તૈયાર થઈ જાય છે। આમાં કોઈ જ બીજી એક્સ્ટ્રા મહેનત કે કોઈ બીજા સાધનની કોઈ જરૂર નથી પડતી। આવી રીતે બસ તમારે ગેસ પર મૂકીને એને કોન્સ્ટન્ટ હલાવતા જ જવાનું છે। અહીં તમે જોઈ શકો છો કે જે આપણું મિશ્રણ છે એ જાડું થવા લાગ્યું છે। આ સ્ટેજ પર તમારે આને મોલ્ડમાં નીકાળવાની ઉતાવળ નહીં કરવાની, નહીંતર તમારું પુડિંગ બરાબર જામશે નહીં અને જેલી જેવી કન્સિસ્ટન્સી નહીં આવે। પુડિંગને બનતા 15 થી 20 મિનિટ જેટલો ટાઈમ લાગે છે, એટલે એને ધીમા કે લો ટુ મીડિયમ ગેસ પર કોન્સ્ટન્ટ હલાવતા જઈને એને તૈયાર કરવાનું છે। બસ આ રીતે કોન્સ્ટન્ટ હલાવતા જશો ત્યારે જે મિશ્રણની ક્વોન્ટિટી છે એ 50% જેવી થઈ જશે। તો બસ અહીં તમે જોઈ શકો છો કે જે મિશ્રણ છે એ પેનને કમ્પ્લીટ છોડવા લાગ્યું છે। બસ તમે અહીંયા જોઈ શકો છો કે મિશ્રણની ક્વોન્ટિટી 50% જેવી થઈ ગઈ છે। બસ રિબિંગ કન્સિસ્ટન્સી આવે એટલે હવે એને આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને આપણે જે ઘી ગ્રીસ કરીને મોલ્ડ તૈયાર કર્યું હતું એમાં નીકાળી લઈશું। મોલ્ડમાં નીકાળ્યા પછી આપણે એ વાટકીને થોડી ટેપ કરી લઈશું, જેથી એમાં એર બબલ હોય તો નીકળી જાય। ત્યારબાદ એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું અને પછી એને ફ્રીજમાં આપણે 7 થી 8 કલાક માટે મૂકી દઈશું। તો 7 થી 8 કલાક પછી તમે જોઈ શકો છો કે મારું જે પુડિંગ છે એ એના વાટકીને છોડે છે અને એકદમ જેલી કન્સિસ્ટન્સીમાં બન્યું છે। ચાલો એને પ્લેટમાં આપણે નીકાળી લઈએ। બસ તો એકદમ મસ્ત ટેસ્ટી પુડિંગ તૈયાર છે। હું તમને 1 ચમચી તોડીને બતાવીશ કે એની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ માઉથ વોટરિંગ છે। આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો। થેન્ક્સ ફોર વોચિંગ।